ઈચ્છા હોય છે એ થતું નથી, જે થાય છે એની ઈચ્છા હોતી નથી, જે દેખાય છે એ નથી હોતું, જે નથી હોતું એ દેખાય છે. કન્ફ્યુઝ થઈ ગયા ને ભાઈ? કન્ફ્યુઝ તો હું ત્યારે થઈ જ્યારે આજના અમારા બરોડાના ગેસ્ટે મને એમની વાનગી વિશે જણાવ્યું કે જે વાનગીનું નામ છે એ ઇન્ગ્રીડિયન્ટ વાનગીમાં યુઝ જ નથી થતું. ભાઈ વધારે કન્ફ્યુઝ નહીં થતા શરૂ કરી દઈએ રસોઈની રમઝટ દેવાંશી સાથે. હા હા, મને ખબર છે કે તમને ઘણું બધું કન્ફ્યુઝન છે અને તમારું કન્ફ્યુઝન દૂર કરવા માટે તમે કિચન ફ્લોર પર આવી ગયા છે. તો વધુ રાહ નહીં જોતા મળી લઈએ મલ્લિકાબેનને. મલ્લિકાબેન, વેલકમ ટુ ધ શો. થેન્ક યુ. આપણે પહેલાં વાત કરી એમ કે આજની જે વાનગી છે એ થોડી અટપટી છે, થોડું કન્ફ્યુઝન છે, તો કઈ વાનગી છે આજની? આજની રેસીપી છે ટેંગી કારેલા. ટેંગી કારેલા, તો આમાં ખાસિયત શું છે એની? એમાં ખાસિયત એ છે કે ગ્રીન કલરથી બનાવવાની છું, પાલક પ્યુરીથી. અચ્છા, એટલે એમાં કારેલા યુઝ નથી કર્યા તમે? કારેલા યુઝ કર્યા જ નથી મેં. ઓકે, એટલે ટેંગી કારેલાની અંદર કારેલા જ નથી? ના. તો એવું કેમ? પણ એનો શેપ જ્યારે બનશે ને ત્યારે કારેલા જેવો થશે, એ સરપ્રાઈઝ છે. તું બનશે ત્યારે તને ખબર પડશે કે શું છે. ઓકે ઓકે, ચલો તો ઇન્ગ્રીડિયન્ટ્સ મને કહી દો. મેંદાનો લોટ છે, બ્લાન્ચ પાલક પ્યુરી છે, મૌન માટે તેલ છે, મરી પાવડર છે, મીઠું છે, જીરું છે અને ચાટ મસાલો. ફાઇન, ઇન્ગ્રીડિયન્ટ્સ એકદમ ઓછા છે અને એકદમ શોર્ટ રેસીપી જેવું મને લાગી રહ્યું છે. શરૂઆત ક્યાંથી કરીશું? શરૂઆત સૌથી પ્રથમ આપણે પહેલા લોટ બાંધીશું. ઠીક છે. એક કપ મેંદાનો લોટ લઈશું. ઓકે. સ્વાદ મુજબ મીઠું નાખીશું. મરી પાવડર નાખીશું. અધ કચરું વાટેલું જીરું છે. ઓકે. એ નાખીશું. એ પણ આપણે થોડુંક સ્વાદ પ્રમાણે નાખીશું. સ્વાદ પ્રમાણે. અને મૌન માટે તેલ એડ કરીશું. ઓકે. તેલ મુઠ્ઠી પડતું મૌન લેવાનું છે, આગળ પડતું થોડું. ઓકે. આશરે 3 ટેબલસ્પૂન જેટલું. અને લોટમાં પાણી યુઝ નથી કરવાનું. બરાબર. તો આપણે આ પાલક પ્યુરી તમે જે બનાવી છે એનાથી? પાલક પ્યુરીથી જ લોટ બાંધવાનો છે. પાલક પ્યુરી જેટલી સમાય એ પ્રમાણે પૂરી જેવો લોટ બાંધવાનો છે. બરાબર. બહુ કડક નહીં, બહુ નરમ નહીં. ઠીક છે. અને પાલક પ્યુરીમાં તમે ખાલી પાલકને પાણીમાં રાખી અને એને બ્લાન્ચ કરીને તમે ક્રશ કરી છે. એની સ્મૂથ પેસ્ટ બનાવી લેવાની છે. ઓકે. દેવાંશી, આ કણક રેડી છે. ઓકે. હવે એમાંથી આપણે પૂરી જેવા નાના લુવા કરીશું. પૂરી વણીને પછી કટ કરીને ટ્વિસ્ટ આપીશું. ઓકે, એકદમ સરસ. કારેલા જેવો જ કલર આવી ગયો છે. હા, ચાલો. યસ. એને હાથથી બરાબર આમ મસળીને કેળવીને પછી લુવા કરવાના છે. બરાબર. આ પૂરી આપણે સ્ટોર કરી શકીએ છે? હા, આ પૂરી આપણે લગભગ 15-20 દિવસ જેવું સ્ટોર કરી શકાય. જ્યારે તમે કોઈ પિકનિક પર જતા હોય, કોઈ ટૂરમાં જાઓ ત્યારે પણ સાથે લઈ જવામાં બહુ સારી રહે છે. કોઈના બાળકો હોસ્ટેલમાં રહેતા હોય એને પણ તમે નાસ્તો કરી આપો તો 15-20 દિવસ આરામથી રહે છે. હાથેથી દબાઈને પ્રેસ કરીને લુવા કરી લેશું એનો. ઓકે. મલ્લિકાબેન, તમે આના સિવાય બીજું શું બનાવો છો વાનગીમાં? વાનગીમાં તો હું ઘણું બધું બનાવું છું, ઘણું બધું મારી જાતે પણ વેરિએશન કરતી રહું છું. કુકિંગ મારી એક હોબી છે. તો તમારા સ્પેશિયલ સ્પેશિયલ વાનગીઓ પણ હશે જે તમારા જ હાથની લોકો ખાવા માટે લાઈક વખણાય એવી રીતે? તો એવી કઈ વાનગી છે? હું ઘણી બધી બ્રેડ પણ, બેકરી આઈટમ પણ સારી બનાવું છું. બ્રેડ ઘરે બનાવો છો? હા. વાવ, એકદમ બહાર જેવી છે. એકદમ બહાર જેવી? લગભગ હું 8-10 જાતની બ્રેડ બનાવું છું. તો મારે તમારી પાસે બ્રેડ તો શીખવી જ પડશે, કેમ કે બ્રેડ તો આજકાલ નોર્મલ થઈ ગયું છે. સવાર ઉઠો તો બી બ્રેડ બટર અને એવી જ બધી આઈટમો આજકાલ લોકો ખાતા હોય છે. આ પૂરીને આપણે કટરની મદદથી કટ કરવાની છે.
પણ કટ આખી નથી કરવાની. ધાર હોય ને એ છોડી દેવાની. અચ્છા, વચ્ચે આપણે, હા વચ્ચે કટ કરવાનું. ને પછી આ પૂરીને આપણે આમ ટ્વિસ્ટ કરવાનું. ટ્વિસ્ટ, ઓકે. આમ ટ્વિસ્ટ કરતા જવાનું ને ધાર પ્રેસ કરતા જવાનું. ધાર પ્રેસ કરવાનું. મેંદો છે એટલે ખુલે તો નહીં. ખુલે નહીં. અને કદાચ તમે સામટી પૂરી બનીને કરો ને ઉકટ, તો મેદાની સ્લરીથી થોડું કાં તો પાણી વાટકીમાં લઈને ધર પર પાણી લગાવી દેવાનું અને પછી આમ લાસ્ટમાં પ્રેસ કરી દેવાનું. અને કદાચ તમને શેપ આપવો હોય તો આ કટરની મદદથી બોર્ડર કટ કરી નાખો. બોર્ડર કટ કરી લેવાની. ફાઇનલી તમારી ફાઇનલી વાનગીનો જે ટ્વિસ્ટ છે એ આવી ગયો છે. આ રીતે આપણે બધે બનાવી દઈશું. આ બધા કારેલા વડાઈને રેડી છે. હવે આપણે એને ડીપ ફ્રાય કરીશું. ઓકે, તેલ પણ થઈ ગયું છે. અને આને એકદમ મીડિયમ તાપે ડીપ ફ્રાય કરવાના છે. અચ્છા, વધારે ફાસ્ટ ગેસ નહીં કરીએ. હવે તો ફૂલીને એક્ચ્યુઅલ કારેલા જેવું લાગી રહ્યું છે. જો દેવાંશ હવે તું જોઈ શકે છે આ ફ્રાય થઈને રેડી છે. હા, અને ક્રિસ્પી પણ થઈ ગયા છે. ક્રિસ્પી પણ થઈ ગયા છે અને લુક પણ એનો એકદમ મસ્ત કારેલા જેવો. અને ડીપ ફ્રાય થયા પછી તરત જ એની ઉપર થોડો ચાટ મસાલો આપણે, એટલે તેલ હોય એના ઉપર જ તરત ચોંટી જાય. હા, થોડો ચાટ મસાલો આપણે સ્પ્રિંકલ કરીશું. ઓકે, એટલે સ્વાદમાં થોડા ટેમ્પટિંગ લાગે. તો સૌ કરીશું. અત્યારે આપણે એને ચા સાથે સૌ કરી રહ્યા છીએ. બરાબર. તો દેવાંશી રેડી છે ટેંગી કારેલા. થેન્ક યુ સો મચ. વિચાર્યું છે કે કારેલા ચા સાથે ખવાય? હું તો ખાવાની છું. તમે લઈ લો બ્રેક, રીત લખાવીશ બ્રેક પછી. વેલકમ બેક ટુ રસોઈની રમઝટ. સરસ મજાના ટેંગી કારેલા રેડી છે. તમે પણ એને ચા કે કોફી સાથે ટ્રાય કરો. બનાવવા માટે રીત લખવી પડશે ને, તો નોટ કરી લેનો ક્વિક રીકેપ. ટેંગી કારેલા બનાવવા માટે સૌપ્રથમ બાઉલમાં એક કપ મેંદાનો લોટ લઈ તેમાં સ્વાદ અનુસાર મીઠું, ચપટી મરી પાવડર, ચપટી જીરું, 3 ટેબલસ્પૂન તેલ એડ કરી તેમાં જરૂર મુજબ પાલક પ્યોરી નાખી કણક રેડી કરો. કણકમાંથી મીડિયમ સાઇઝની પૂરી વણી લો. ત્યારબાદ પૂરીને વચ્ચેથી કટ કરીને રોલ વાળી કારેલાનો શેપ આપો. ત્યારબાદ તેલ ગરમ કરી રેડી કરેલા કારેલાને ડીપ ફ્રાય કરો. ડીપ ફ્રાય કરીને ઉપર ચાટ મસાલો સ્પ્રેડ કરી સર્વિંગ પ્લેટમાં એડ કરી કારેલાને ચા સાથે સર્વ કરો. તો તૈયાર છે ટેંગી કારેલા. ફર્સ્ટ રેસિપી તો શીખી લીધી છે. બીજી રેસિપી છે સ્વીટ, સ્પાઇસી ના સ્વીટ. વધારે કન્ફ્યુઝન નથી કરું, મલ્લિકાબેનને જ પૂછી લઈએ. મલ્લિકાબેન, હું કન્ફ્યુઝ છું કે તમે સ્વીટ શીખવવાના છો બીજી વાનગી કે સ્પાઇસી વાનગી શીખવવાના છો? ના, સ્વીટ નથી અને સ્પાઇસી છે. સ્પાઇસી છે પણ એટલી સ્પાઇસી બી નથી. ફાઇન, તો કઈ વાનગી શીખવવાના છો? વેજ સબમરીન. વેજ સબમરીન, અગેન આ પણ એકદમ સરપ્રાઈઝ વાનગી લાગી રહી છે મને. ઓકે, શું છે આ વાનગીમાં? વાનગીમાં હોટડોગ બનમાં જે પ્રિપેર કરવાનું છે. ઓકે, અને બન એવો છે કે જે બોટ શેપનો, ફિશ ટાઈપનો છે. ઓકે, એટલે બન એ શેપનો છે એટલે તમે એનું નામ આપ્યું વેજ સબમરીન. રાઈટ. ઇન્ગ્રેડિયન્ટ્સ કયા કયા લીધેલા છે? ઇન્ગ્રેડિયન્ટ્સમાં વ્હાઇટ સોસ પ્રિપેર કરવા માટે મેંદો છે, બટર છે, દૂધ છે, ગ્રેટેડ ગાજર છે, બોઇલ મેક્રોની છે, મીઠું છે, ઓરેગનો છે, પાર બોઇલ કરેલા વટાણા છે, ચીલી ફ્લેક્સ છે, ઓરેગનો છે, એલોપીનો એન્ડ ઓલિવ્સ છે કટ કરેલા, અને કેપ્સિકમ છે ચોપ કરેલા, અને આ બ્રેડ છે. ઓકે, શરૂઆત ક્યાંથી કરીશું આપણે? શરૂઆત સૌથી પહેલાં આપણે વ્હાઈટ સોસ પ્રિપેર કરવો પડશે. ઓકે, ગેસ કરી દો. ચાલો. ઓકે, ગેસ ઓન કરો. મીડિયમ ફ્લેમ. હા, મીડિયમ.
સૌ પ્રથમ પેનમાં આપણે બટર લઈશું. ઓકે, 1-1.5 ટેબલસ્પૂન જેટલું. ફાઇન, બટર થોડું મેલ્ટ થાય એટલે એમાં આપણે મેદો એડ કરીશું. ઓકે, એ પણ 1-1.5 ટેબલસ્પૂન જેટલો. ફાઇન, મેદાને થોડો શેકાવા દેવાનો છે બટરમાં. રાઈટ, કાચું ના રહી જાય એટલે. કાચું ના રહી જાય. દેવાંશી તું જોઈ શકે છે કે મેંદો હવે એકદમ શેકાઈ ગયો છે અને થોડી એની અરોમા પણ આવવા લાગી છે. હવે એમાં આપણે દૂધ એડ કરીશું. દૂધ લગભગ 1 કપ જેટલું પહેલાં એડ કરવાનું અને આ સોસ થોડો થીક રાખવાનો છે. થીક રાખવાનો છે. ઓકે, આ સોસ રેડી થયો. હવે આપણે બધા એમાં ઇન્ગ્રેડિયન્ટ્સ એડ કરીશું. ઓકે, સૌથી પહેલા સ્વાદ પ્રમાણે થોડું મીઠું. પછી આ ટ્રિપલ કલરની મેક્રોની છે એ બોઈલ કરેલી છે એ એડ કરીશું. ઓકે, આશરે 2-3 ટેબલસ્પૂન જેટલી. ફાઇન, ગ્રેટેડ ગાજર છે એ પણ એટલું 2-3 ટેબલસ્પૂન જેટલું એડ કરીશું. ઇટાલિયન વાનગી હોય એટલે કલરફુલ તો હોય જ હોય. પાર બોઈલ કરેલા વટાણા છે. ઓકે, એ પણ 2 ટેબલસ્પૂન જેટલા એડ કરીશું. ફાઇન, પાર બોઈલ ફણસી છે. ઓકે, એ પણ 1-2 ટેબલસ્પૂન ટીસ્પૂન જેટલી એડ કરીશું. ચોપ કરેલા કેપ્સિકમ છે એ પણ એટલા 1-2 ટેબલસ્પૂન જેટલા એડ કરીશું. પછી આ ચોપ કરેલા એલોપીનો અને ઓલિવ રિંગ છે. ઓકે, એ પણ 1-1.5 ટેબલસ્પૂન જેટલું. ઓકે, પેપ્રિકા છે 1 ટેબલસ્પૂન. મરી પાવડર છે એ પણ 1 ટેબલસ્પૂન. ઓરેગનો છે. આ ઓરેગનો પિઝા ઓરેગનો જે બજારમાં મળે છે એ છે. ઓકે, ગાર્લિક વાળો છે એ થોડો એડ કરીશું. પછી પ્રોપર બધું મિક્સ કરી લઈશું. એટલે આ બધી પ્રોસેસ આપણે ગેસ બંધ કર્યા પછી કરવાની છે. હવે આ સોસ સ્ટફિંગ રેડી છે. ઓકે, આપણે એક બાઉલમાં કાઢી લઈશું. બાઉલમાં હવે આ સ્ટફિંગ રેડી છે એને રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી ઠંડુ પડવા દેવાનું છે. અને એ ઠંડુ પડે ત્યાં સુધી આપણે બન સ્કૂપ કરી લઈએ. ઓકે, લાવો અને મૂકી. આજે મેં આવો આ બન લીધો છે. તમે હોટડોગ બનમાં બી આ સ્ટફ કરી શકો છો સ્કૂપ કરીને. પછી ફ્રેન્ચ લોફ મળે છે એમાં પણ તમે સ્કૂપ કરીને સ્ટફિંગ કરી શકો. આપણી મનગમતી બ્રેડ આપણે યુઝ કરી શકીએ છીએ. અને અત્યારે આપણે સબમરીન બનાવવાનો છે. એટલે આજે મેં આ શેપનો રાઈટ લોફ લીધો છે. એને નાઇફની મદદથી ધીમેથી સ્કૂપ કરવાનો છે. આવું સ્કૂપ કરીને આ બોટ જેવું ખાડા જેવું બનાવી બોટ જેવું બનાવી દેવાનું. પછી એમાં આપણે બટર એપ્લાય કરીશું. ઓકે, હવે આમાં જો બટર એપ્લાય થઈ ગયું છે. ઓકે, હવે આપણે એમાં સ્ટફિંગ ભરીશું. સ્ટફિંગ પણ ઠંડુ થઈ ગયું છે. હા, સ્ટફિંગ પણ ઠંડુ થઈ ગયું છે. હવે આ સ્ટફ થઈને રેડી છે. હવે આપણે ઉપર થોડું ચીઝ મૂકીશું. ઓકે, ત્યાં સુધી ગેસ ઓન કર. હા, થોડું ગ્રેટેડ ચીઝ ઉપર સ્પ્રિંકલ કરી
પર થોડું ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો સ્પ્રિંકલ કરીશું. ઓકે, હવે પેનમાં એક ચમચી બટર મૂકીશું. ગ્રીસ કરીશું આપણે, સ્પ્રેડ કરવાનું થોડું, અને બન એમાં મૂકીશું. ચીઝ મેલ્ટ થાય ત્યાં સુધી જ વોર્મ કરવાનું, એને બહુ વોર્મ કરવાની જરૂર નથી. ઠીક છે, ઉપર એક આવું લીડ મૂકી દેવાનું. બે મિનિટ જેવું એને થોડું નીચેથી વોર્મ થવા દેવાનું બન, એટલે ચીઝ મેલ્ટ થઈ જશે. ઓકે, તો દેવાંશી હવે આપણે ચેક કરીશું કે ચીઝ મેલ્ટ થઈને રેડી છે કે નહીં. તું જોઈ શકે છે કે ગેસ ઓફ કર, ચીઝ મેલ્ટ થઈ ગઈ છે થોડું. હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈશું. હવે ઉપર આપણે ઓલિવ્સ રિંગ, એલોપીનો રિંગ એનાથી ગાર્નિશ કરીશું. ઠીક છે, અને લાસ્ટમાં આપણે એક સ્માઈલી કરીશું ઉપર. તો દેવાંશી રેડી છે વેજ સબમરીન, બાળકો માટે બહુ જ હેલ્ધી વાનગી. થેન્ક યુ, ખૂબ જ ડિલિશિયસ અને યમ્મી લાગી રહ્યું છે. આવી ડિલિશિયસ વાનગીઓ ખાવા માટે હવે તમારે આઉટલેટ્સ પર જવાની કોઈ જરૂર નથી. વેજ સબમરીન રેડી છે, રીત લગાવીશ પણ બ્રેક પછી. રસોઈની રમઝટ બ્રેક પહેલા આપણે એક સરસ મજાનું મોકટેલ શીખ્યા, પોમોગ્રેનેટ કીવી મોજેટો. રીત લખવી છે ને, નોટ કરી લેજો ક્વિક રીકેપ. પ્રોમોગ્રેનેટ કીવી મોઈતો બનાવવા માટે સૌપ્રથમ સર્વિંગ ગ્લાસમાં 3 ટેબલસ્પૂન કીવી ક્રશ, 2 ટેબલસ્પૂન ક્રશ કરેલું દાડમ, 1 ટેબલસ્પૂન ક્રશ પુદીનો અને 1 ટીસ્પૂન લીંબુનો રસ એડ કરી તેમાં 1 ગ્લાસ એરિટેટ સોડા, જરૂર મુજબ બરફના પીસીસ એડ કરી ત્યારબાદ પુદીનાથી ગાર્નિશ કરી સર્વ કરો. તો તૈયાર છે પ્રોમોગ્રેનેટ કીવી મોઈતો. અનેરી આજે આપણી સાથે જે જોડાઈ રહ્યા છે એ કોણ છે? આ મારી મમ્મી છે. ઓકે, તો આંટી હું તમને એક સવાલ પૂછીશ કે આજે અનેરીએ જે પણ અહીંયા આગળ કુક કર્યું એ સ્પેશિયલ તમારા માટે કર્યું છે, તમને પ્રૂફ કરવા માટે કર્યું છે, તો તમને કેવું લાગે છે? બહુ સરસ લાગે. એમને પ્રૂફ કર્યું, એ મતલબ પ્રૂફ થઈ ગયા તમારી નજરમાં? સરસ કર્યું. ઓકે, તો આજે એમને ગિફ્ટ આપણે તમારા હાથથી જ અપાવીશું. એમને ગિફ્ટ આપ. થેન્ક યુ. અને રસોઈની રમઝટ તરફથી એમને આ સર્ટિફિકેટ મળે છે. થેન્ક યુ, કોંગ્રેચ્યુલેશન્સ. ભાઈ તમને પણ તમારા ઘરે જો તાણા પડતા હોય તો તૈયાર છે અમારું પ્લેટફોર્મ, એના માટે પાર્ટિસિપેટ કરો. તો નોટ કરી લો અમારું એડ્રેસ અને ઈમેલ આઈડી. A101 કોમર્સ હાઉસ 5 કોર્પોરેટ રોડ પ્રહલાદનગર અમદાવાદ 380051. આપ અમને ઈમેલ પણ કરી શકો છો રસોઈની રમઝટ @etv.co.in. ભાઈ અનેરીએ એની અનેરી બે વાનગીઓ શીખવીને તમારું, મારું અને એના મમ્મીનું દિલ તો ખુશ કરી દીધું છે. આજ પછીથી એની મમ્મી એને ક્યારેય નહીં લડે. પણ તમે તો મને બોલશો જ, મને ખબર છે કે દેવાંશી આ વાનગી શીખવી છે, પેલી રેસીપી શીખવી છે, તો શીખવીશ ને, રાહ જુઓ, આવતીકાલે શીખવીશ. ટીલ ધેન સ્ટે ફૂડી એન્ડ કીપ સ્માઇલિંગ.